નમસ્કાર, NDStockLearn ચેનલમાં આપનું સ્વાગત છે. ગયા એપિસોડમાં આપણે ફ્યુચર એટલે શું એ સમજ્યા હતા. આજના એપિસોડમાં આપણે ઓપ્શન એટલે શું એ સરળ ભાષામાં સમજીશું. ઓપ્શન ફ્યુચરની જેમ જ ડેરિવેટિવ છે. ડેરિવેટિવ મતલબ કે એની પોતાની કોઈ વેલ્યુ હોતી નથી, પરંતુ એ પોતાની વેલ્યુ બીજા ઉપરથી ડિરાઈવ કરે. અહીંયા ઓપ્શનને પોતાની કોઈ જ વેલ્યુ નથી, પરંતુ એ જે તે સ્ટોક પરથી પોતાની વેલ્યુ ડિરાઈવ કરશે, માટે એને ડેરિવેટિવ કહે છે. ઓપ્શન એટલે શું એ સમજવા માટે આપણે એક સરળ એક્ઝામ્પલ લઈએ. માનો કે તમને કોઈ એક મકાન ગમે છે. એ મકાનની કિંમત છે 10 લાખ રૂપિયા. હવે એ મકાન તમે લેવા માગો છો, પરંતુ તમને વિચાર આવે છે કે કદાચ આ મકાનનો ભાવ ઘટશે તો, સસ્તું થાય ત્યારે હું લઉં તો. આ એક વિચાર આવે છે. બીજો વિચાર એ પણ આવે છે કે કદાચ મકાનનો ભાવ વધી જશે તો, 10 લાખના 11 લાખ થઈ જશે તો આ બંને વિચાર આવે છે ને, એના કારણે તમે કન્ફ્યુઝ થાઓ છો કે કરવું શું. તો જો તમે રાહ જોશો તો મકાનની વેલ્યુ કદાચ 10 લાખમાંથી 11 લાખ થઈ જાય તો તમને નુકસાન જાય, અને જો કદાચ તમે રાહ જોઈ અને મકાનની વેલ્યુ 10 લાખમાંથી 9 લાખ થાય તો તમને ફાયદો થાય. હવે શું થવાનું છે એ તો નક્કી છે નહીં. તો આ કન્ફ્યુઝનના કારણે તમે જે મકાન વેચવાવાળો છે ને એની પાસે જાઓ છો અને એને એવું કહો છો કે મને આ બધો પ્રશ્ન છે. તો એ તમારી સામે એક રસ્તો મૂકે છે કે તમારે 10 લાખમાં મકાન લેવું છે ને, કોઈ વાંધો નહીં. તો એ શું કહે છે કે તમે અત્યારે 10,000 રૂપિયા આપો. હવે તમે 10,000 રૂપિયા આપી એક સોદો કરો છો. કેવો સોદો? કે આજથી 1 મહિના પછી તારે મકાન 10 લાખ રૂપિયામાં મને વેચવાનું. ત્યારે મકાનનો ભાવ 11 લાખ થઈ જાય તોય તારે મને 10 લાખમાં વેચવાનું, અને 9 લાખ થઈ જાય તોય તારે મને 10 લાખમાં જ વેચવાનું. તો આ સોદાના તમે 10,000 રૂપિયા એક્સ્ટ્રા એને આપી દો છો અત્યારથી. તો હવે આમાં તમે સિક્યોર થઈ ગયા કે 1 મહિના પછી મકાનનો ભાવ કદાચ 10 લાખમાંથી 11 લાખ થઈ જાય તો પણ તમને તો એ મકાન 10 લાખમાં જ વેચશે. એટલે ઉપરની સાઈડમાં તમે સેફ છો. અને નીચેની સાઈડમાં માનો કે મકાનની વેલ્યુ 10 લાખમાંથી 9 લાખ થઈ જાય તો સોદો શું છે કે તમારે મકાન 10 લાખમાં લેવાનું. પરંતુ અહીંયા એવો ઓપ્શન મળે છે કે 10 લાખનો 9 લાખ થઈ જાય તો તમે એને ના પાડી શકો કે મારે આ મકાન નથી જોઈતું. તો શું થશે કે તમે જે 10,000 રૂપિયા એને આપેલા છે એ 10,000 રૂપિયા એ મકાનવાળો પોતાની પાસે રાખી લેશે. માટે તમને લોસ કેટલો જશે? માત્ર 10,000 રૂપિયાનો. અને મકાન તમારે ફરીથી જોઈતું હોય તો તમે 9 લાખ રૂપિયામાં લઈ શકો. તો આ એક પ્રકારનો ઓપ્શન થયો. ઓપ્શનમાં તમે સિક્યોર થઈ ગયા કે કદાચ ભાવ વધશે તો તમને સસ્તા ભાવે જ મળશે, અને જો ભાવ ઘટી ગયો અને તમારે ના પાડવી હોય કે મારે આ મોંઘા ભાવે નથી જોઈતું તો તમે ના પાડી શકો. તો આ રીતે શેર બજારમાં પણ આ રીતે ઓપ્શન ટ્રેડિંગ થતું હોય છે. કઈ રીતે? માનો કે કોઈ એક સ્ટોકનો ભાવ અત્યારે 200 રૂપિયા ચાલે છે. હવે તમે એવું કહો છો કે મારે આ સ્ટોક લેવો છે ખરો, પરંતુ સાથે સાથે તમને એવું છે કે કદાચ આ સ્ટોકનો ભાવ ઘટી જશે તો મારે અત્યારે નથી લેવો, જ્યારે ઘટશે ત્યારે હું લઈશ. અને બીજો વિચાર એ પણ આવે છે કે કદાચ સ્ટોકનો ભાવ વધી જાય અને 200નો 210 કે 220 થઈ જાય તો મને નુકસાન બી જશે. તો એના માટે તમે શું કરી શકો? એ સ્ટોકનો ઓપ્શન બાય કરી શકો. માનો કે ઓપ્શનની વેલ્યુ 5 રૂપિયા છે, તો અત્યારે તમારે માત્ર 5 રૂપિયા આપી એક સોદો નક્કી કરી નાખ્યો કે હવે કદાચ 1 મહિના પછી એ સ્ટોકનો 200માંથી ઇવન 300 પણ થઈ જાય તો પણ તમને તો 200 રૂપિયામાં જ વેચશે. અને જો ઘટી જાય, માનો કે 200માંથી એ 100 રૂપિયા થઈ જાય તો તમારે શું કરવાનું? સોદો ના પાડી દેવાનો કે મારે આ સોદો કરવો નથી. તમારા 5 રૂપિયા જ જાય અને શેરનો ભાવ 100 રૂપિયા થયા છે તો તમે ગામમાંથી 100 રૂપિયામાં લઈ શકો. તો આ રીતે ઓપ્શન ટ્રેડિંગ થતું હોય છે. તો આ ઓપ્શન ટ્રેડિંગથી લેવાવાળાને શું ફાયદો થાય? એને એ ફાયદો થાય કે તમે વધતા ભાવમાં સિક્યોર થઈ જાઓ. 200ના 300 થાય, 400 થાય, તમારી સાથે સોદો નક્કી 200 રૂપિયામાં થયો છે એટલે તમને 200 રૂપિયા લેખે જ શેર મળશે. બીજું નુકસાન એ કે એ 200 રૂપિયામાંથી માનો કે કદાચ શેરનો ભાવ 100 રૂપિયા થઈ ગયો તો તમે બજારમાં 100 રૂપિયા લેખે લઈ શકશો, પણ તમે જે 5 રૂપિયા ઓપ્શનનું પ્રીમિયમ આપ્યું હતું, 5 રૂપિયાને એક્સ્ટ્રા પહેલેથી આપેલા છે, એ જે ઓપ્શન વેચવાવાળો છે એ રાખી લેશે. એટલે એ 5 રૂપિયાનો તમારે લોસ થશે. તો માર્કેટમાં ત્યારે એ શેરનો ભાવ 100 રૂપિયા થઈ જાય તો પણ એ શેર તમે લેશો તો તમને 105માં પડશે, કેમ કે 100 રૂપિયા શેરનો ભાવ અને 5 રૂપિયા જે અગાઉના સોદા માટે તમે દીધા છે એ તમારું 5 રૂપિયાનું નુકસાન. એટલે 105 રૂપિયામાં તમને એ શેર મળશે. પરંતુ
ઉપરની સાઈડમાં તમે સિક્યોર થઈ જાઓ કે કદાચ ભાવ વધીને ગમે એટલો થાય, તમારી સાથે સોદો નક્કી થયેલો છે એટલે એણે તમને શેર આપવા જ પડે. હવે આમાં આપણે જે ફ્યુચરમાં જોયું હતું કે ફ્યુચરમાં તમે જે ફ્યુચર લોટ બાય કરેલો છે તો ફરજિયાત તમારે શેરની ડિલિવરી લેવી પડે અથવા તો વેચવી જ પડે. અહીંયા ઓપ્શનમાં તમારી પાસે એક ઓપ્શન રહે છે કે શેરનો ભાવ વધી જાય તો તમે શેર ખરીદશો સસ્તા ભાવે, અને જો શેરનો ભાવ ઘટી જાય તો તમે ના પાડી શકો. તમને ના પાડવાનો ઓપ્શન છે, માટે એને ઓપ્શન કહે છે. તો આ એક જાતનું ઓપ્શન ટ્રેડિંગ થયું જેમાં તમને ભાવ સિક્યોર કરવા માટેનો ઓપ્શન મળે છે. તો પછી તમારા મગજમાં એવો પ્રશ્ન આવશે કે તો ઓપ્શન તો બહુ ઇઝી કહેવાય, આપણે ઓપ્શન બાય કરીને રાખી દઈએ, શેરનો ભાવ વધે તો સસ્તા ભાવે શેર લઈ લેવાના, અને જો શેરનો ભાવ ઘટે તો એ જે ઓપ્શનના રૂપિયા હતા એ જાતા કરી દેવાના. પરંતુ ઓપ્શન એટલો ઇઝી પણ નથી હોતો. હવે આપણે ઓપ્શનને એક અલગ રીતે સમજીએ. અમદાવાદ અને બરોડા વચ્ચેનું અંતર 110 કિલોમીટર છે. આપણે ઉદાહરણ માટે 100 કિલોમીટર ગણી લઈએ. હવે કોઈ એક માણસ છે કે જેની કેપેસિટી દરરોજની 10 કિલોમીટર ચાલવાની છે, તો એને અમદાવાદથી બરોડા પહોંચતા કેટલો ટાઈમ લાગશે? 10 દિવસ લાગશે. એ કન્ટિન્યુ ચાલશે તો. હવે કોઈ આ માણસ ઉપર શરત મારે છે કે આ માણસ 10 દિવસમાં અમદાવાદથી બરોડા પહોંચી જશે અને એના માટે 1000 રૂપિયાની શરત. હવે આ 1000 રૂપિયાની શરત છે એ 10 દિવસ બાકી હશે તો બરાબર છે. કેમ કે એ માણસ દરરોજનું 10 કિલોમીટર ચાલે છે એટલે અમદાવાદથી બરોડા 100 કિલોમીટર એ 10 દિવસમાં આરામથી કાપી લેશે. હવે આ શરત માર્યા પછી માનો કે એ માણસ પહેલે દિવસે ચાલ્યો જ નહીં, અમદાવાદ રહ્યો, તો હવે એને બાકીના 9 દિવસમાં 100 કિલોમીટર ચાલવું પડશે. મતલબ કે જે દરરોજનું 10 કિલોમીટર ચાલતો હતો એના બદલે એનાથી વધારે ચાલવું પડશે. તો હવે એની પહોંચવાની શક્યતા કેટલી? થોડીક ઘટી જશે. તો એના ઉપર જે શરત લાગેલી હતી એની વેલ્યુ પણ ઘટી જશે. કેમ કે પહેલા દિવસે આપણે ખબર હતી કે 10 દિવસમાં પૂરતા છે અને 10 દિવસમાં 100 કિલોમીટર ચાલશે, એટલે એના ઉપર 1000 રૂપિયાની શરત લાગી હતી. હવે એ શરતની વેલ્યુ પણ ઘટી જશે, 1000 ના 900 થઈ જશે. આ રીતે બીજા દિવસે પણ એ માણસ ચાલતો નથી. હવે એની પાસે અમદાવાદથી બરોડા પહોંચવા માટે માત્ર 8 દિવસ બાકી છે અને એને ચાલવાનું છે 100 કિલોમીટર, દરરોજના ચાલે છે 10 કિલોમીટર. તો થશે શું કે એની પહોંચવાની શક્યતા ઘટતી જશે. તો જે શરત લાગેલી હતી એની વેલ્યુ પાછી ઘટી જશે. હવે પછીના દિવસે એ માણસ 30 કિલોમીટર ચાલી જાય છે. હવે એની પાસે કુલ 7 દિવસ બાકી છે અને એની પાસે અંતર છે 70 કિલોમીટર. તો પાછી એની પહોંચવાની શક્યતા વધી ગઈ, કેમ કે 10 કિલોમીટર તો ચાલે જ છે. તો એના ઉપર જે શરત લાગેલી છે એની વેલ્યુ પાછી વધી જશે. તો આ શું થયું કે એ અમદાવાદથી બરોડા પહોંચવાની એની જે સંભાવના વધતી જાય છે એના આધારે એના ઉપર જે શરત લાગેલી છે એની વેલ્યુ પણ અપડાઉન થતી રહે છે. તો આ જ રીતે એ શરતને તમે ઓપ્શન ગણી લ્યો તો ઓપ્શન એક જાતની સંભાવનાના આધારિત જ વેલ્યુ ધરાવે છે. જેમ જેમ કોઈ પણ સ્ટોકમાં તમે નક્કી કર્યું કે સ્ટોક અત્યારે 200 રૂપિયા ચાલે છે અને 1 મહિનામાં એ 300 પહોંચી જશે, તો એના માટેની કોઈક શરતની વેલ્યુ હશે. એ વેલ્યુ એટલે એ ઓપ્શનની વેલ્યુ. હવે એ સ્ટોક પહેલા જ દિવસે એ સીધો 50 રૂપિયા ચાલી અને 250 થઈ જાય તો તમારા ઓપ્શનની વેલ્યુ પણ વધી જશે. કેમ કે હવે બાકીના એની પાસે પૂરતો હજી 1 મહિનો બાકી છે અને સ્ટોકને ચાલવાનું કેટલું છે? 50 રૂપિયા જ ચાલવાનું છે. તો એ ઓપ્શનની વેલ્યુ પણ વધી જશે. તો આ રીતે ઓપ્શન એ સંભાવના આધારિત છે. જેમ તમારો સ્ટોક તમારી ધારેલી દિશામાં ચાલશે તો પછી એ તમારા ઓપ્શનની વેલ્યુ પણ વધી જશે. જો સ્ટોક અહીંયાની ઊભો રહ્યો અથવા તો વિરુદ્ધ દિશામાં ચાલે, સ્ટોકનો ભાવ ઘટી જાય તો તમે પરચેસ કરેલા ઓપ્શનની વેલ્યુ પણ ઘટી જાય. જનરલી ઓપ્શન 2 પ્રકારના હોય છે, કોલ ઓપ્શન અને પુટ ઓપ્શન. સીધી ભાષા માટે આપણે સમજીએ તો કોલ ઓપ્શન આપણે જ્યારે સ્ટોક વધવાનો હોય એવું લાગે ને ત્યારે બાય કરીએ છીએ, અને પુટ ઓપ્શન જ્યારે સ્ટોક ઘટવાનો છે એવું લાગે ત્યારે બાય કરતા હોય છે. આ સિવાય પણ કોલ અને પુટનો ઉપયોગ થતો હોય છે સેલિંગ માટે. આપણે એ બધું ડીપમાં પછી સમજીશું. કોલ ઓપ્શન અને પુટ ઓપ્શન આ 2 પ્રકારના ઓપ્શન હોય છે. ઓપ્શનમાં ટાઈમ વેલ્યુ અને ઇન્સ્ટિંક્ટ વેલ્યુ હોય છે. હવે જે આપણે ઉદાહરણમાં સમજ્યા હતા કે ટાઈમ પૂરેપૂરો હતો તો શરતની કિંમત વધારે હતી, 1000 હતી, પણ જેવો ટાઈમ ઘટી ગયો તો એ શરતની વેલ્યુ ઘટતી ગઈ. એ જ રીતે ઓપ્શનમાં જેમ જેમ ટાઈમ ઘટતો જાય એમ એમ એની વેલ્યુ, ટાઈમ વેલ્યુ છે એ ઘટતી જાય. ઇન્સ્ટિંક્ટ વેલ્યુ સેમ રહેશે. એ બધું ડિટેલમાં સમજીશું, પણ બેઝિક આટલું છે કે જેમ જેમ ટાઈમ ઘટતો જશે એમ એમ ઓપ્શનની પ્રીમિયમ ઘટતા જાય, ઓપ્શનના પ્રીમિયમમાં ઇરોઝન આવતું જાય.
અને આ ઇરોઝન ના સમજવાના કારણે જ લોકો ઓપ્શનમાં ભૂલ કરી જાય છે અને ઓપ્શનમાં લોસ આવે છે. ઇન્સ્ટિંક્ટ વેલ્યુ એટલે શું, ટાઈમ વેલ્યુ એટલે શું, ઇન્સ્ટિંક્ટ વેલ્યુ કઈ રીતે વધે કઈ રીતે ઘટે, આ બધી જ વસ્તુ આપણે ડિટેલમાં પછી સમજીશું. અત્યારે આટલું આપણે ઓપ્શનનું બેઝિક સમજ્યા કે ઓપ્શન એટલે એક ડેરિવેટિવ. ઓપ્શનનું ટ્રેડિંગ એ ડેરિવેટિવ ટ્રેડિંગ છે. ઓપ્શનને પોતાની વેલ્યુ હોતી નથી, એ બીજા પરથી પોતાની વેલ્યુ ડિરાઈવ કરે છે. જનરલી ઓપ્શન બે પ્રકારના હોય છે, કોલ ઓપ્શન અને પુટ ઓપ્શન. ઇન્ડેક્સમાં મંથલી અને વીકલી એ બંને ઓપ્શન હોય છે કે જે વીકમાં એક્સપાયર પણ થાય અને મંથલી પણ એક્સપાયર થાય. સ્ટોકમાં મંથલી ઓપ્શન હોય છે કે જે દર મહિનાના છેલ્લા ગુરુવારે એક્સપાયર થતા હોય છે. તો આજે આપણે ઓપ્શન વિશેની બેઝિક માહિતી મેળવી. જો તમને એમાં કોઈ ડાઉટ લાગતો હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં લખજો. ઓપ્શન વિશેના વિગતવાર વિડીયોઝ આપણે આગળ બનાવીશું. આ વિડીયો તમને પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી નવા વિડીયો આવે તો તમને મળતા રહે. થેન્ક યુ.